ગુડ મોર્નિંગ આજે આપણે ધોરણ 1 માં ઇંગ્લિશ વિષયમાં યુનિટ નંબર 4 જેનું નામ છે ફોનેટિક્સ એ આપણે ભણવાનું છે તો સૌથી પહેલા તમને પૂછે પેજ નંબર 43 ઉપર A B C D વાંચતા અને લખતા આવડી ગયું ને હવે આપણે શબ્દો અંગ્રેજી શબ્દો વાંચતા શીખીશું તે માટે મૂળાક્ષરોનો ઉચ્ચાર શીખીએ કઈ રીતે કોને શું બોલવાનું એ તમને શીખવાડ્યું છે A B C D આના માટે સ્પેલિંગ ને વાંચવાનું શીખવાડે છે એવી રીતે તમે આખી A B C D ના બધા અક્ષરો લખ્યા છે કોને શું વાંચવું એ પણ લખ્યું છે હવે જો પાછળ જુઓ પેજ નંબર 44 ઉપર આપ્યું છે નીચે આપેલા A O I E અને U ઉચ્ચારવાળા શબ્દો મોટેથી વાંચો અને શીખો આ પાંચ મૂળાક્ષરને સ્વર એટલે કે વોવેલ્સ કહેવાય તો તમને અહીંયા એક A કરીને આપ્યું છે A પછી A D એવી રીતે હોય તો શું વાંચવાનું A A G તો શું વાંચવાનું A A M તો M A N N A P હોય તો F વાંચવાનું A S હોય તો S વાંચવાનું A T હોય તો A T વાંચવાનું A X હોય તો X વાંચવાનું હવે તમને અહીંયા થોડા સ્પેલિંગ આપ્યા છે તો L A T લેટ એટલે છોકરો હવે અહીંયા એટી તમને પૂછે એટી હોય તો શું વાંચવાનું એ તો અહીંયા તો આપણે શું વાંચ્યું લેટ તો કઈ રીતે લનો શું થાય એ લનો એ એલ અને એટી અને એડ વાંચવાનું એ એની આની હારે જોડી દેવાનું એટલે શું થાય એની જગ્યાએ લે લેટ લેડ એટલે છોકરો એના પછી બે બી એ જી બે એટલે બે એના પછી છે ટે ટી એ જી ટે એટલે લેબર એના પછી ડે ડી એ એમ જેમ મેં પહેલા જ કીધું આ રીતે વાંચવાનું એ જ રીતે સેમ બધા અક્ષર વાંચવાના છે નેમ એટલે શું થશે બર્ન પછી છે રે આર એ એમ રેમ એટલે ઘેટું એના પછી છે કે સી એ એન કેન એટલે બર્ણી એના પછી છે ફેન એફ એ એન ફેન એટલે પંખો હવે એના પછી મેન એમ એ એન મેન એટલે માણસ એના પછી છે પેન પી એ એન પેન એટલે કડાઈ જે આપણા રસોડામાં હોય એના પછી વેન વી એ એન વેન એટલે વેન જો આ બધાના ચિત્ર તમારી બુકમાં આપ્યા જ છે એમ એ પી મેપ એટલે નકશો એના પછી છે ટેપ ટી એ પી ટેપ એટલે નોટ એના પછી છે બે બી એ ટી બેટ એટલે બેટ એના પછી છે કે સી એ ટી કેટ એટલે બિલાડી એના પછી છે મે એમ એ ટી મેક એટલે
बताव्या पण छे। तो थैंक यू।